Okay, good morning all. Hope you all are safe and during this pandemic session and the free time, you must be utilizing your time for learning new things as well as learning the content which still not covered in the classroom. So this is again we are meeting on this Zoom platform for discussing this EEG machine. In the earlier session when we interacted with the same platform, I have discussed nervous system as well as introductory portion of EEG, but as per the instruction which we have received from the higher authority, now every day they have given a schedule and accordingly faculties will come to take that particular session. I think I am audible. If any problem you will find during this session, you can unmute yourself or you can type a message in this chat room so that I can come to know that is if it is any problem in the audio or if it is problem any in this presentation through this Zoom platform. If you have again any query, you can just note it down in the later session or in the last few minutes we will interact or we will try to solve those issues. So let's see what this EEG machine is. EEG machine stands for the electroencephalogram. It was first measured by Hans Berger somewhere in 1929. He was the first to record the electrical activity generated by the human brain. Here in EEG machine, electrodes are placed over the head or over the skull, and the impulses which are generated by the nerve firings are measured by the electrodes. This machine generally gives a coarse view of the neural activity, and it can be used for non-invasive study of the physiology of the brain. Non-invasively, it means without any cut, you can see the functionality of the brain. He has first recorded the epileptic seizures. So while we were discussing the nervous system, in the last few slides, I have mentioned the different problems which humans faces due to the problem in the brain. So one of them is called epileptic seizures. જેને ગુજરાતીમાં આપણે વાઈ પણ કહીએ છીએ. It is nothing but the unwanted firing or misfiring of the neurons. EEG activity is quite small. So if you compare this with the ECG signal. So ECG signal generally in terms of millivolt. આપણે જોયું છે ECG એટલે electrocardiograph અથવા electrocardiogram signals જે હોય છે they are generally in terms of millivolt. While EEG signals are generally in terms of microvolt. This is the main difference. Second, the frequencies of interest generally lies up to several hertz. So here 30 hertz, up to 30 hertz, not more than that. So just a minute. Yeah.
So during the session, I am going to take the attendances. So all of you are requested to write your name or enrollment number so that I can note down your attendance. So here you can see Hans Berger, 1929, and this was the machine which he used for recording the EEG. Now, so while we were discussing about this nervous system, I just have some. Okay. So while we were discussing about this nervous system, what people are writing. Okay, there. Okay, you can put your enrollment number in the chat room so I can note it down that whosoever is present. But it's fine. I can also see your names. So if you write your name correctly, I can mark it in my attendance sheet. So while we were discussing about the nervous system, what we have seen is the external structure of the brain. If you look at the larger part, which is known as the cerebrum, jene apne Gujarati ma motu magaj kahiye chhe, it is generally formed of two cerebral hemisphere, which is called right and left. And each hemisphere, that is cerebral hemisphere, is formed of four lobes. Frontal lobe, which is somewhere over here, front side, contains the motor area. Motor area means the actuators. Parietal lobe, it is somewhere over here, which contains the sensory area. Sensory means your eye, nose, tongue, skin, ears. These are called the sensory organs. So the functions which are associated with this sensory organs are there in the parietal lobe. Third is called temporal lobe. Temporal lobe is somewhere over here on both sides like this. And then we have the occipital. Occipital is on the back side. This occipital lobe contains the area of vision. So here all the lobes are defined. So this is called frontal lobe, this yellow color here you can see. These lobes are called parietal lobes, and on the back side this is called the occipital lobe, while on the sides these two yellow colors are, they are called the temporal lobes. So while we are recording the EEG by placing the electrodes over the patient's head, we have two mostly accepted system. Those two systems are called 10-20 international system, which includes generally 21 electrodes, and 10-10 international system, which includes 64 electrodes. So this is the 10-20 international electrode system. Now, while એઝ વી હેવ સીન ઇન ધ ઇસીજી, આપણે ઇસીજીમાં જોયું કે જ્યારે પણ આપણે ઇલેક્ટ્રોડ્સ મૂકીએ છીએ અથવા લીડ કન્ફિગ્યુરેશન બનાવીએ છીએ, ત્યારે આપણી પાસે એક્સેસિબલ પોઈન્ટ છે બે હાથ અને બે પગ, અને એની સાથે વી આર પુટિંગ ધી ઇલેક્ટ્રોડ્સ ઓવર ધી ચેસ્ટ. આપણે આટલી આપણી પાસે સાઇટ્સ અવેલેબલ છે. પણ વેન વાઇલ વી આર ટોકિંગ અબાઉટ ધી ન્યુરલ એક્ટિવિટી ઓર ધી બ્રેઇન એક્ટિવિટી, તો એની માટે આપણી પાસે સાઇટ છે દસ. બ્રેઇન, a brain is not accessible, so you are going to put the electrodes over the patient's head. Ane matha upar apde mukvanu chhe, to matha upar how you are going to identify ke atyare je signal aavi rahyu chhe kaya electrode thi athva kaya signals chhe. So for that the arrangement is like this. Here you can see in this arrangement, this is the front side, this is nose. Aa je agar no bhag chhe, that is nose. આ બંને છે, દે આર ઇયર્સ. આ બંને ઇયર્સ છે, આગળનો ભાગ. સો ધીસ ઇઝ ધ ફ્રન્ટ સાઇડ, ધીસ ઇઝ ધ બેક સાઇડ. નાઉ સી ધ અરેન્જમેન્ટ ઓફ ધ ઇલેક્ટ્રોડ્સ. ઓન ધ લેફ્ટ સાઇડ, ધીઝ ઓલ આર રેડ કલર્સ ઇલેક્ટ્રોડ્સ આર લેફ્ટ સાઇડ. ધીઝ ઇલેક્ટ્રોડ્સ આર ડિનોટેડ બાય ઓડ નંબર. સો હિયર યુ કેન સી F7, F3, T3, મીન્સ 3, 3, 5, 1, 1. While the electrodes which are there on the right side, they all are denoted by even numbers. So here you can see 2, 4, 8, 4, 4, 4, 6, 2. Clear? So this is visible. Okay, that's it. So it is visible. Now this side is called front side. This is called back side. So we have seen that this is the frontal lobe. Somewhere over here you have the frontal lobe. So all these electrodes, this F7,
F3, FZ, F4 and F8. They all are called the frontal electrodes. Now, as if the electrodes are placed on the left side, so here you can see F3 is called left frontal. F7 is called left frontal. But again, it is on the paratemporal side. This is called the temporal lobe. This is all the temporal lobe. So this is also temporal. This is also temporal. So this is F7 is called the left frontotemporal electrode. Now Z. Now Z stands for the midline of the brain. As we have seen, the cerebrum is divided in two parts, left and right. Now this left and right is separated by the midline of the brain. Clear? So both sides are separated from this central line. So while you are putting the electrodes over these central lines, they are called FZ, CZ and PZ. Here you can see, these are called FZ, CZ and PZ. Clear? So as this electrode is on the frontal side, this is called mid frontal. It is on the midline of the brain, and as if it's on front side, that's why it is called mid frontal. Now, same way, the electrode which is on the right side, F4, it is called a right frontal. It is very difficult to remember all the names, but this is a logical way. The electrodes which are placed on the particular lobe, accordingly the names are given. If it is on the midline, so it becomes mid frontal. If it is on the only on the frontal side, it is called frontal. If it is on left side, it is called left frontal. If it is on right side, it is called right frontal. If it is on frontal as well as on the temporal side, it is called frontotemporal lobe. If it is on front side as well as on the right side, it is called right frontotemporal lobe. Clear? Now, FP1 and FP2, these two electrodes are called left frontal pole, and FP2 is called right frontal pole. G is the ground electrode, which is somewhere over here. Now, T3 and T5. They are called the temporal electrodes. So T3 is a left temporal. Now T5, it is left temporal, but again it is on the posterior side. While we have started our discussion on biopotential instrumentation in the first lecture itself, I told you some of the important terminology related to this particular subject. Ema apne baat kari thi ke anterior matlab agar na bhage and posterior matlab pachad na bhage. તો અહીંયા નામ છે લેફ્ટ પોસ્ટેરિયો ટેમ્પોરલ એનો મતલબ પોસ્ટેરિયો ઇટ ઇઝ ઓન ટેમ્પોરલ સાઈડ ઓન ધ સાઈડ અને પોસ્ટેરિયો મતલબ પાછળના ભાગે ક્લિયર સો ઇટ્સ કોલ્ડ લેફ્ટ પોસ્ટેરિયો ટેમ્પોરલ ઇલેક્ટ્રોડ નાઉ P3 PZ એન્ડ P4 ધીઝ આર ધ પેરેટલ ઇલેક્ટ્રોડ્સ સો P3 ઇઝ કોલ્ડ લેફ્ટ પેરેટલ PZ ઇઝ કોલ્ડ મિડ પેરેટલ એન્ડ P4 ઇઝ કોલ્ડ રાઈટ પેરેટલ This O1 and O2, these are called the occipital electrodes. So O1 is placed on the left side, it is called left occipital. O2 is placed on the right side, that's why it is called the right occipital. Now C3, CZ and C4, these are called the central electrodes. So if it is on left side, it is called left central. If it is on midline, so this is the mid position, exit mid. If you take the horizontal and vertical section, you will find this as a exit central point of the brain. That's why it is called midline, CZ. C4 is called the right central. Clear? So all these electrodes are the active sites. A badhaj electrode che ene kevai active electrodes, athva to active sites of the electrode. Jyare pan tamare measure karu hoy neural activity. Suppose as in the last slide, what we have seen is on this slide, we have seen frontal lobe is responsible for motor area. So if you put the electrodes over the frontal lobe here, અહીંયા તમે F7 માંથી જોશો. મતલબ there this potential which you are getting from F7 and F3, it is due to certain motor activity. બરાબર? એવી રીતે દરેક electrodes છે particular part સાથે related છે. અને ત્યાં electrode મૂકીને તમે એ particular function ને explore કરી શકો. હવે અહીંયા આ બધા જ એક્ટિવ ઇલેક્ટ્રોડ છે વાઇલ A1 એન્ડ A2 નાઉ ધીઝ ટુ ઇલેક્ટ્રોડ્સ આર પ્લેસ્ડ ઓવર ધ ઈયર
ડાબા અને જમણા કાન ઉપર આપણે ઇલેક્ટ્રોડ મૂકવાના છે. બધા ઇલેક્ટ્રોડ એક્ટિવ સાઇટ ઇઝ ઓવર ધ હેડ, પણ જે રેફરન્સ સાઇટ છે, રેફરન્સ સાઇટ્સ આર ધેર ઓન ધ લેફ્ટ ઇયર સાઇડ, લેફ્ટ ઇયર એન્ડ ઓન ધ રાઈટ ઇયર. તો એની માટે નામ આપેલું છે A1 અને A2. A1 છે ધેટ ઇઝ રેફરન્સ ટુ ધ લેફ્ટ ઇયર, અને A2 છે ધેટ ઇઝ રેફરન્સ ટુ ધી રાઈટ ઇયર. આ બંને માટે. એટલે જ્યારે તમારે રેકોર્ડિંગ કરવું હોય, ધારો કે F4 થી, અને તમારે રેફરન્સ ની રિસ્પેક્ટમાં કરવું હોય, તો F4 છે ધેટ ગોઝ ટુ ધ એક્ટિવ સાઇડ, અને A2 ધેટ ગોઝ ટુ ધ રેફરન્સ સાઇડ. C4 માં જોવું હોય તો C4 ગોઝ ટુ ધ એક્ટિવ સાઇડ અને A2 ગોઝ ટુ ધ રેફરન્સ સાઇડ. પણ ધારો કે C3 માંથી જોવું હોય, ત્યારે એની માટે રેફરન્સ શુડ બી ટેકન ફ્રોમ A1. F3 હોય તો એની માટે A1. So it means for all the left side, your reference is A1. All the right side of the electrode, your reference is A2. Our arrangement, this is very, very important arrangement. Jo somehow written exam thai, to our arrangement 110% exam ma puchhai je. Clear? So you are supposed to remember this entire arrangement. Ek vakat puru karta pehla joi liye ke this is called frontal side. This is called temporal side. This is called occipital side, this is called central side, and this is called parietal. You just need to remember that particular site, and accordingly you can give name to that particular electrode. Now this is another arrangement. This is called 10-10 international system of electrodes placement. As arrangement ma generally 64 electrodes aave che, 64 64. જ્યારે આ પાછળની અરેન્જમેન્ટ છે જેને આપણે 10-20 ઇલેક્ટ્રોડ પ્લેસમેન્ટ સિસ્ટમ આપણે કહીએ છીએ, એની અંદર ખાલી 21 ઇલેક્ટ્રોડ આવે છે. આની અંદર આવે છે 64. જનરલી જે 10-20 સિસ્ટમ છે, ઇટ ઇઝ અ રિડ્યુસ્ડ વર્ઝન ઓફ 10-10. એનો મતલબ આ 10-10 જે સિસ્ટમ છે, ઇટ ઇઝ ધ મેઇન સિસ્ટમ, પણ આની અંદર નંબર ઓફ ઇલેક્ટ્રોડ્સ વધારે હતા. એના માટે એણે શું કર્યું, આમાંથી અમુક ઇલેક્ટ્રોડ્સ એણે ઓછા કરીને કાઢી નાખ્યા, અને જે વધ્યા ઇલેક્ટ્રોડ એમાંથી એ રિડ્યુસ્ડ સિસ્ટમ બનાવી, ઇટ બીકમ્સ યોર 10-20. સો હિયર નોમેનક્લેચર ઇઝ સેમ. આ ફ્રન્ટ સાઇડ છે, આ બેક સાઇડ છે, ધીસ ઇઝ લેફ્ટ સાઇડ, જસ્ટ અ મિનિટ, ધીસ ઇઝ લેફ્ટ સાઇડ, ધીસ ઇઝ રાઈટ સાઇડ, ધીસ ઇઝ ફ્રન્ટ સાઇડ, ધીસ ઇઝ બેક સાઇડ. આ બધા ફ્રન્ટ પોલ છે, આ બધા ફ્રન્ટલ છે, પછી અહીંયા સેન્ટ્રલ છે, આ બધા જ વચ્ચે જ રહે. અહીંયા ટેમ્પોરલ છે, આ બધા પેરાઇટલ છે, અને અહીંયા ઓક્સિપિટલ છે. પણ અહીંયા ઇલેક્ટ્રોડ્સ વધવાના કારણે પેરાઇટલ અને ઓક્સિપિટલ ની વચ્ચે પણ અમુક ઇલેક્ટ્રોડ છે, ધેટ ઇઝ કોલ્ડ પેરાઇટો ઓક્સિપિટલ લોબ. ફ્રન્ટલ પોલ અને ફ્રન્ટલ ઇલેક્ટ્રોડ ની વચ્ચે પણ એક્સ્ટ્રા અરેન્જમેન્ટ છે. ફ્રન્ટલ અને ટેમ્પોરલ ની વચ્ચે પણ એક બીજા ઇલેક્ટ્રોડ જેને મૂક્યા છે. સો વાઇલ યુ આર ઇન્ટરેસ્ટેડ ઇન એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન ફ્રોમ ધ બેન, જ્યારે આપણે થોડી વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય, ત્યારે યુ રિક્વાયર મોર નંબર ઓફ ઇલેક્ટ્રોડ્સ. બ્રેઇન ઇઝ ધ મોસ્ટ કોમ્પ્લેક્સ સ્ટ્રક્ચર, આપણને એ ખબર છે. તો એમાંથી જેટલી ઇન્ફોર્મેશન જોઈએ તમારે, જેટલી પણ ઇન્ફોર્મેશન, એટલા તમારે ઇલેક્ટ્રોડ્સ વધારે મૂકવા પડે, બરાબર છે? બટ આ જસ્ટ ધીસ ઇઝ ફોર ઇન્ફોર્મેશન, નો નીડ ટુ રિમેમ્બર ધીસ અરેન્જમેન્ટ. ખાલી 10-20 ઇલેક્ટ્રોડ સિસ્ટમ જે છે, એ જ તમારે યાદ રાખવાની છે. આગળ વધીએ. હવે જેમ વાત કરીએ એમ કે ભાઈ જે પણ સિગ્નલ આવવાના છે બ્રેઇનમાંથી, ECG ની અંદર આપણને ખબર છે કે ફ્રીક્વન્સી રેન્જ હતી 0.05 થી લઈને 150 હર્ટ્ઝ, 150 હર્ટ્ઝ સુધીના લોઅર ફ્રીક્વન્સી અને લોઅર એમ્પ્લિટ્યુડ, એટલે ઇન ટર્મ્સ ઓફ મિલીવોલ્ટ. બટ ઇન ટર્મ્સ ઓફ બ્રેઇન, એ સિગ્નલ જે છે, ઇટ ઇઝ ઇન ટર્મ્સ ઓફ માઇક્રોવોલ્ટ એન્ડ ફ્રીક્વન્સી અપ ટુ 30 હર્ટ્ઝ. 30 હર્ટ્ઝ થી પણ ઓછી ફ્રીક્વન્સી, મીન્સ અગેઇન the frequency is lower than that of the ECG. ECG ni up to 150 je, pan EEG ni up to 30 hertz je actual physiological interest ni je frequency che, it is up to 30 hertz only. Have je 0 thi laine 30 hertz frequency che, ene divide kareli che alag alag part ma. So first frequency band which is lesser than 4 hertz ene kevay delta signal. Have delta signal che, aa signal kyare generate thai? This signal is generated during the deep sleep stages of the normal adult. આપણે sleep નું એનાલિસિસ જોઈએ તો વ્યક્તિ deep sleep અને normal sleep બે arrangement આવે છે. Just a minute.
ડીપ સ્લીપનું એવું અરેન્જમેન્ટ છે એ જનરલી 2 કલાક 2.5 કલાક 5 કલાક કોકને 1 કલાક આવતી હોય કોકને 5 કલાક સુધી આવતી હોય એ એવી સ્ટેજ છે કે જ્યારે તમે સૂતા હોય ત્યારે તમારું બોડી મુવમેન્ટ એકદમ ઓછું હોય તમને આમ એકદમ આખા દિવસના થાકથી તમને જ્યારે ઊંઘ આવે છે જ્યારે તમારું સેમેસ્ટર પતી જાય બધી એક્ઝામ પતી જાય અને પછી જે ઊંઘ આવે છે દેટ ઇઝ કોલ્ડ ડીપ સ્લીપ ત્યારે કોઈ પણ જાતનું ટેન્શન ના હોય મગજમાં અને તમને આરામથી મસ્ત ઊંઘ આવે દેટ ઇઝ કોલ્ડ ડીપ સ્લીપ સ્ટેજ સો ડેલ્ટા સિગ્નલ ક્યારે જનરેટ થાય છે કે જ્યારે એડલ્ટ ડીપ સ્લીપ સ્ટેજમાં હોય ને ત્યારે થીટા સિગ્નલ કે જેની રેન્જ છે 4 થી લઈને 8 હર્ટ્ઝ સુધીની હવે આ સિગ્નલ ક્યારે જનરેટ થાય છે આ સિગ્નલ જનરલી ઇન્ફન્ટ્સ અથવા ચિલ્ડ્રન્સમાં જનરેટ થાય અને સાથે સાથે જ્યારે એડલ્ટ નોર્મલ સ્લીપમાં હોય અથવા ડ્રાઉઝીનેસ એટલે અત્યારનો જે સમય છે જો તમે એને એક્ટિવલી યુટિલાઇઝ કરો તો ઠીક છે નહીં તો આખો દિવસ આળસ આવે નીંદર આવે તો એવા સમયની અંદર આ થીટા વેવ્સ કે જેની રેન્જ છે 4 થી લઈને 8 હર્ટ્ઝ સુધીની એ જનરેટ થાય પછી છે આલ્ફા વેવ્સ આલ્ફા વેવ્સ ની રેન્જ છે 8 થી લઈને 14 હર્ટ્ઝ સુધીની દિસ સિગ્નલ્સ આર જનરલી બિલો 50 માઇક્રોવોલ્ટ અને દીઝ સિગ્નલ્સ આર જનરેટેડ ડ્યુરિંગ નોર્મલ રિલેક્સ્ડ સ્ટેજ અથવા તો જેને મેન્ટલ ઇનએક્ટિવ અવેકનેસ જાગો છો છતાં સૂતા છે ઘણા લોકો એવા હોય કે જાગતા હોય પણ છતાં એને નીંદર આવતી હોય બંને લેક્ચર દરમિયાન ઘણા બધા એવા હોય કે આંખો ખુલી હોય પણ મગજ બંધ હોય સો એ લોકોને જનરેટ થાય છે આલ્ફા વેવ્સ કે જેની રેન્જ હોય છે 8 થી લઈને 14 હર્ટ્ઝ સુધી અને ચોથા છે જેટ ઇઝ કોલ્ડ બીટા વેવ કે જેની રેન્જ છે 14 હર્ટ્ઝ થી લઈને 30 હર્ટ્ઝ સુધીની એનું એમ્પ્લિટ્યુડ હોય 30 માઇક્રોવોલ્ટ કરતા પણ ઓછું અને આ જનરલી જનરેટ થાય ડ્યુરિંગ ધી એક્સપેક્ટન્સી સ્ટેટ્સ એન્ડ ટેન્શન જ્યારે તમને ખબર પડે કે આવતીકાલે એક્ઝામ છે નોટ ઓનલાઈન પણ ઓફલાઈન ઓનલાઈનમાં તો ઘણું બધું થઈ શકે છે ઓફલાઈનમાં એવું બધું નથી થતું તો જ્યારે ખબર પડે કે આજે ઓફલાઈન કાલે ને કાલે એક્ઝામ છે અને ત્યારે જે ટેન્શન આવે ત્યારે બીટા વેવ્સ જનરલી પ્રોડ્યુસ થાય ગામા વેવ્સ વિચ ઇઝ અબાઉ ધી 30 હર્ટ્ઝ બટ દે આર જનરલી નોટ ફોર ક્લિનિકલ એન્ડ ફિઝિયોલોજીકલ ઇન્ટરેસ્ટ એટલે લોકોએ જનરલી આ મેઝર ઓછા કરે છે બટ પ્રાઇમ ઇમ્પોર્ટન્સ છે ડેલ્ટા કે જે ડીપ સ્લીપ સ્ટેજમાં જનરેટ થાય થીટા વેવ્સ કે જે ડ્રાઉઝીનેસ અથવા નોર્મલ સ્લીપમાં આલ્ફા વેવ્સ વિચ ઇઝ જનરેટેડ ડ્યુ ટુ ધી રિલેક્સ્ડ ઓર મેન્ટલી ઇનએક્ટિવ અવેકનેસ બેટા સ્ટેટ્સ બેટા વેવ્સ વિચ આર જનરેટેડ ડ્યુરિંગ ધી ટેન્શન કન્ડિશન એન્ડ ગામા વેવ્સ વિચ ઇઝ જનરેટેડ વેન ધ ફ્રિકવન્સી ઇઝ અબાઉટ ધી 30 હર્ટ્ઝ વિચ ઇઝ નોટ જનરલી ઓફ પ્રાઇમ ઇમ્પોર્ટન્સ વાઇલ વી આર કોન્સન્ટ્રેટિંગ ફોર ક્લિનિકલ એન્ડ ફિઝિયોલોજીકલ ઇન્ટરેસ્ટ બરાબર છે હવે આ એક એનાલિસિસ આપ્યું છે કે તમારી પાસે જે ઇજી સિગ્નલ આવવાનું છે ઇટ ઇઝ અ ટાઈમ સિરીઝ આ તમે જોઈ શકો છો આખી ટાઈમ સિરીઝ છે અથવા તો જેને આપણે ટાઈમ ડોમેન કહીએ છીએ આ ટાઈમ ડોમેન સિગ્નલ જ્યારે ફ્રીક્વન્સી ડોમેનમાં કન્વર્ટ કરો અથવા તો એનું પાવર સ્પેક્ટ્રમ જનરેટ કરો તો અહીંયા તમને નીચે જોઈ શકો છો કે 0 થી 4, 4 થી 8, 8 થી 14, 14 થી 30, 30 થી વધારે તો અહીંયા આપેલું છે કે દિસ ઇઝ કોલ્ડ ડેલ્ટા દિસ ઇઝ કોલ્ડ થીટા વેવ્સ દિસ ઇઝ કોલ્ડ આલ્ફા વેવ દિસ ઇઝ કોલ્ડ બેટા એન્ડ દિસ ઇઝ કોલ્ડ ગામા વેવ્સ એટલે અહીંયા આખું આપેલું છે દિસ યુ કેન સી સો આફ્ટર હવે આપણું અહીંયા સુધીનું જે અન્ડરસ્ટેન્ડિંગ હતું એ એવું હતું કે ભાઈ ઇલેક્ટ્રોડ્સ ક્યાં ક્યાં મૂકવાના કઈ કઈ સાઇટ્સ આપણને અવેલેબલ છે કઈ રીતે આપણે એને મૂકશું પછી આપણે જે સિગ્નલ લેવાના છે એ સિગ્નલની પ્રોપર્ટી શું છે મતલબ એનું એમ્પ્લિટ્યુડ શું છે એની ફ્રિકવન્સી રેન્જ કેટલી છે ફ્રિકવન્સી રેન્જ પ્રમાણે એનું ડિવિઝન શું છે બરાબર એ આપણે જોઈ લીધું હવે આપણે જોઈએ છીએ હાઉ વી આર ગોઈંગ ટુ ટેક ધ સિગ્નલ્સ ફ્રોમ ધ બ્રેઇન ઓર ફ્રોમ ધ હેડ you cannot access the brain directly you are not going to intersect your cranium ane je upar nu je hadku hoy ne ke cranium e apne todvanu nathi pan ene todya vagar j brain ni functionality jovani che so how you are going to connect the electrodes so that is what we are going to see here so any mate what we are going to use is the differential amplifier so differential amplifier ma apne khabar che these all are the active sites aa badhi j ahiya khali 5 tamne jova mate batavi che તો એક એક્ટિવ સાઇડમાંથી ઇલેક્ટ્રોડ લીધો એ ગયો અહીંયા એઝ વી નો ડિફરન્શિયલ એમ્પ્લીફાયર હોય એમાં 3 ટર્મિનલ હોય એક હોય પ્લસ બીજો હોય માઇનસ અને ત્રીજો હોય ગ્રાઉન્ડ તો પ્લસ અહીંયા ક્યાં કનેક્ટ કર્યો છે આ એક સાઇડ સાથે આ બીજો ઇલેક્ટ્રોડ બીજી સાઇડ સાથે આ ત્રીજો ઇલેક્ટ્રોડ ત્રીજી સાઇડ સાથે ચોથો ઇલેક્ટ્રોડ ચોથી સાઇડ સાથે હવે આ ચારે ચાર ડિફરન્શિયલ અરેન્જમેન્ટમાં જે બીજો એક્ટિવ ટર્મિનલ જેને આપણે ઇનડિફરન્ટ ઇલેક્ટ્રોડ કહીએ એ ક્યાં કનેક્ટ કર્યો છે હિયર યુ કેન સી ઇટ ઇઝ ઓલસો કનેક્ટેડ ટુ વન ઓફ ધ એક્ટિવ સાઇટ આ એક્ટિવ સાઇટ જ છે એની સાથે કનેક્ટ કર્યો છે
બરાબર 4 mm અને જે રેફરન્સ ઇલેક્ટ્રોડ છે એ ક્યાં કનેક્ટ કર્યો છે અહીંયા કોઈ ઓરિકલ સાથે સો હિયર યુ કેન સી અહીંયા જો આ બધી જગ્યાએ કોમન છે ગ્રાઉન્ડ ક્લિયર સો ડિફરન્શિયલ અરેન્જમેન્ટમાં બો ટુ એક્ટિવ ઇલેક્ટ્રોડ્સ એન્ડ વન વિલ બી ધ ગ્રાઉન્ડ ઓર વન વિલ બી યોર રેફરન્સ વિચ યુ આર ટેકિંગ ફ્રોમ નોર્મલી ઇયર ડાબી બાજુ કરતા હોય તો લેફ્ટ ઇયર જમણી બાજુ કરતા હોય તો રાઈટ ઇયર હવે આ આપણે એક્ઝામમાં પણ પૂછ્યો હતો આપણે જે છેલ્લી એક્ઝામ લીધી ઇલેક્ટ્રોડ મોન્ટેજીસ વાળી દિસ ઇઝ ધ મોન્ટેજ ઇઝ ધ પેટર્ન ઓફ કનેક્શન્સ બિટવીન ધ ઇલેક્ટ્રોડ્સ એન્ડ ધ રેકોર્ડિંગ ચેનલ જેમ આપણે વાત કરી હતી કે ઇસીજી વખતે કે ધારો કે ઇલેક્ટ્રોડ્સ આપણે લગાવવાના છે રાઈટ આર્મ અને લેફ્ટ આર્મ ઉપર તો એને કહેવાય લીડ વન રાઈટ આર્મ અને લેફ્ટ લેગ સુધી લગાવીએ તો એને કહેવાય લીડ ટુ લેફ્ટ આર્મ અને લેફ્ટ લેગ ને લગાવીએ ધેટ ઇઝ કોલ્ડ લીડ થ્રી તો લીડ ઇઝ ધ વે ઇન વિચ યુ આર કનેક્ટિંગ ધ ઇલેક્ટ્રોડ્સ ટુ ધ હ્યુમન બોડી એવી જ રીતે ઇન ઇજી ધ વે ઇન વિચ યુ આર કનેક્ટિંગ ધ ઇલેક્ટ્રોડ્સ ટુ ધ પેશન્ટ્સ બોડી ધેટ અરેન્જમેન્ટ ઇઝ કોલ્ડ મોન્ટેજીસ એટલે ECG-માં જેનું નામ લીડ છે EEG-માં એનું નામ છે મોન્ટેજ નાઉ ધેર આર ટુ બેઝિક ટાઈપ્સ ઓફ EEG મોન્ટેજીસ ફર્સ્ટ ઇઝ કોલ્ડ રેફરન્શિયલ રેફરન્શિયલનો મતલબ શું છે કે ધ પોટેન્શિયલ ડિફરન્સ ઇઝ મેઝર્ડ બિટવીન એન એક્ટિવ ઇલેક્ટ્રોડ એન્ડ એન ઇનએક્ટિવ રેફરન્સ ઇલેક્ટ્રોડ એટલે જેમ આપણે વાત કરીએ એમ કે જો ઇફ યુ આર ટેકિંગ ધ સિગ્નલ ફ્રોમ હલો કોઈનું અનમ્યુટ થયું છે સો આઈ રિક્વેસ્ટ કે તમારું મ્યુટ કરી દેજો લેક્ચર દરમિયાન કોઈ પણ પોતાનું માઇક અનમ્યુટ ના કરે જેથી કોઈ પ્રોબ્લેમ ના આવે તમારે છેલ્લે હું તમને સમય આપીશ અનમ્યુટ માટે હવે આપણે જોઈએ કે કેવી રીતે કનેક્ટ કરવાના છે ઇલેક્ટ્રોડ સો ધેર આર ટુ બેસિક ટાઈપ્સ ઓફ ઇજી મોન્ટેજ સો આ રેફરન્શિયલ છે રેફરન્શિયલમાં શું છે આપણે જેમ અરેન્જમેન્ટમાં જોઈ FP1 એટલે છે ફ્રન્ટ પોલ એટલે ફ્રન્ટ આગળના ભાગમાં રાખેલો પોલ હવે વન છે વન મીન્સ ઇટ્સ ઓન લેફ્ટ સાઈડ ટુ હોત તો ઇટ મીન્સ ઓન રાઈટ સાઈડ તો લેફ્ટ સાઈડ ઉપર તમે રાખેલો છે FP1 હવે એની માટે રેફરન્સ ઇલેક્ટ્રોડ શું છે તો કે લેફ્ટ ઇયર તે છે અહીંયા A2 તો FP1 સાથે A2 સો વન ઇઝ યોર એક્ટિવ સાઈટ અને સેકન્ડ છે ઇટ ઇઝ યોર રેફરન્સ સાઈટ F3 સાથે A2 F3 એટલે ફ્રન્ટલ ઇલેક્ટ્રોડ છે ફ્રન્ટ ઇલેક્ટ્રોડ એની માટે છે તમારું રેફરન્સ A2 તો અગેઇન વન ઇઝ યોર એક્ટિવ સેકન્ડ છે રેફરન્સ છે તો આ અરેન્જમેન્ટને કહેવાય રેફરન્શિયલ અરેન્જમેન્ટ સેકન્ડ અરેન્જમેન્ટ છે બાયપોલર નામ પ્રમાણેનું ગુણ છે બાયપોલર મીન્સ બોથ આર એક્ટિવ સાઇડ્સ સો ફોર એક્ઝામ્પલ આપણે લઈએ F4 અને C4 F4 મીન્સ ઇટ્સ ઓન રાઈટ સાઈડ ફ્રન્ટલ C4 મીન્સ ઇટ્સ ઓન સેન્ટ્રલ ઇલેક્ટ્રોડ અને છે ઇટ ઇઝ ઓન રાઈટ સાઈડ સો અગેન ધીસ ઇઝ ધીસ ટુ આર એક્ટિવ સાઈડ બંને એક્ટિવ સાઈડ જ છે એક અહીં સેન્ટ્રલમાં હશે એક અહીંયા હશે સો ફ્રન્ટ સેન્ટ્રલ બરાબર તો સો ધીસ ઇઝ કોલ્ડ બાયપોલર અરેન્જમેન્ટ સો જેમ આપણે ECG-માં વાત કરી અને બીજા સેક્શનમાં પણ સરે તમને ઇન્સ્ટ્રુમેન્ટેશન એમ્પ્લીફાયર ડિફરન્શિયલ એમ્પ્લીફાયર વિથ 3 ઓપ એમ્પ આ બધી અરેન્જમેન્ટ કરાવી હશે તો એવી જ અરેન્જમેન્ટ વી હેવ ઇન ધીસ ઇજી મશીન અહીંયા પણ હિયર યુ કેન સી ધીસ ઇઝ ધ ડિફરન્શિયલ એમ્પ્લીફાયર વિથ 3 ઓપ એમ્પ આ જે પહેલાના બંને સ્ટેજ છે ઓપ એમ્પ 1 એન્ડ ઓપ એમ્પ 2 ધીઝ આર ધી બફર્સ અથવા તો એને આપણે વોલ્ટેજ ફોલોઅર્સ કહીએ છીએ અને જે ઓપ એમ્પ 3 થી જે અરેન્જમેન્ટ બનાવી છે ધીસ ઇઝ કોલ્ડ ડિફરન્શિયલ એમ્પ્લીફાયર ધ ઇનપુટ્સ વિચ આર ગીવન હિયર ઇટ ગોઝ ટુ ધ પોઝિટિવ ટર્મિનલ ઓફ બોથ ઓપ એમ્પ 1 એન્ડ ઓપ એમ્પ 2 and it is connected over here so this is your differential input and jo single ended input hoy to E1 with respect to ground and E2 with respect to ground એટલે આ જે અરેન્જમેન્ટ છે એ સિંગલ એન્ડેડ અને ડિફરન્શિયલ ઇનપુટ બંને લઈ શકે ડિફરન્શિયલ હોય તો બંને એક્ટિવ ઇલેક્ટ્રોડ અહીંયા કનેક્ટ કરવાના છે અને જો સિંગલ એન્ડેડ હોય તો એક એક્ટિવ ઇલેક્ટ્રોડ અહીંયા બીજો ગ્રાઉન્ડ એક ઇલેક્ટિવ ઇલેક્ટ્રોડ અહીંયા અને બીજો ગ્રાઉન્ડ વિથ રિસ્પેક્ટ ટુ ગ્રાઉન્ડ ઇટ મીન્સ હવે અહીંયા એક તમને ખાલી એક્ઝામ્પલ આપેલું છે નાઉ ECG-માં કેવું હતું કે P, QRS અને T એકદમ પરફેક્ટ ECG-નો શેપ હતો એટલે તમને ખબર પડી જાય કે ભાઈ ECG સિગ્નલ છે બરોબર છે કે નહીં પણ ઇન કેસ ઓફ EEG દેર ઇઝ નો ડેફિનેટ શેપ આમાં કોઈ P વેવ નથી કોઈ QRS નથી ને કોઈ T વેવ નથી
આ ઇનડેફિનિટ શેપ છે. તો જસ્ટ ફોર અન્ડરસ્ટેન્ડિંગ કે શું આવી શકે, તો અહીંયા તમે એક જોઈ શકો છો કે F8 અને C4, F8 મતલબ ઇટ ઇઝ ઓન રાઈટ સાઈડ ફ્રન્ટ, રાઈટ સાઈડ સેન્ટ્રલ, આ બંને ઇલેક્ટ્રોડ, એટલે આ આખું એક્ટિવ અથવા તો એને આપણે બાયપોલર અરેન્જમેન્ટ કહી શકીએ. તો એમાં કોઈ આવાક સિગ્નલ આવે છે, સિગ્નલ ની રેન્જ માઇનસ 500 થી પ્લસ 500 માઇક્રોવોલ્ટ ની રેન્જ છે. F7 સાથે C3, T6 સાથે O2 અને T5 સાથે O1, T5 એટલે ટેમ્પોરલ સાથે ઓક્સિપિટલ 1, તો એમાં કોઈ આવા સિગ્નલ આવે છે. સો હવે ખબર પડી ગઈ કે ભાઈ ક્યાંથી સિગ્નલ લેવાના છે, ઇલેક્ટ્રોડ્સ કેવી રીતે કનેક્ટ કરવાના છે, ઇલેક્ટ્રોડ્સ કનેક્ટ કરવા માટે કઈ કઈ જગ્યા આપણી પાસે અવેલેબલ છે. આફ્ટર અન્ડરસ્ટેન્ડિંગ ઓલ ધીઝ બેઝિક ઇન્ફોર્મેશન, નાવ વી વિલ સી હાઉ ધ મશીન લુક્સ લાઈક. તો મશીન ની અંદર જસ્ટ લાઈક ઈસીજી, દરેક બાયોપોટેન્શિયલ મેઝરમેન્ટ ડિવાઇસ તમે જુઓ તો ઓલ ધોઝ ડિવાઇસ જનરલી કન્ટેન્સ ધીઝ ફોર બેઝિક કમ્પોનન્ટ. So here I have listed those components are, first is a electrode, second component che amplifier, third component che filter and a fourth component che recording unit. Koi pan biopotential measurement device athwa to biopotential monitoring equipment, if you take the example of any of the instrument, you will find all those four components. Ana sigoy to vadhare athwa anathi vadhare hoy shake, pan aa to main basic four component che. So let's see the analog EEG system. So it is quite similar to ECG. તમે જોઈ શકો છો ECG માં અહીંયા તો લીડ સિલેક્ટર અથવા તો લીડ કન્ફિગરેશન, તો અહીંયા શું છે હેડ બોક્સ અથવા તો મોન્ટેજિસ. અહીંયા આપણે ECG માં હતું લીડ સિલેક્ટર સ્વિચ, તો અહીંયા ઇનપુટ સિલેક્ટ સ્વિચિસ આપણે, સો ઇટ્સ લાઈક સિલેક્શન ઓનલી. ધેન વી હેવ હિયર વી હેવ કેલિબ્રેશન પલ્સ ફોર એવરી મશીન વિચ ડીલ્સ વિથ ધી patient diagnosis, all those machines should be calibrated. એટલે એ મશીન ને વાપરતા પહેલા ફોર એટ ઈચ એન્ડ એવરી ઇન્સ્ટન્ટ યુ આર ગોઈંગ ટુ જનરેટ ધી કેલિબ્રેશન પલ્સ. તો અહીંયાથી કેલિબ્રેશન પલ્સ તમે જનરેટ કરી શકો. ઇટ ગોઝ ટુ ધ ડિફરન્શિયલ એમ્પ્લીફાયર, દેટ ઇઝ નન અધર દેન યોર ઇન્સ્ટ્રુમેન્ટેશન એમ્પ્લીફાયર. Then there are some series of filters. So એને માં એક છે low frequency, high frequency, એટલે આ બંનેને combine કરી it is a band pass filter. Then we have a notch filter. Notch filter is generally suitable for rejecting the power line interference. આપણે ECG માં પણ આપણે આ એક filter જોયું હતું, notch filter. Notch filter જો યાદ ન હોય તો આપણે એક વખત એટલું જોઈ લઈએ કે notch filter is a special type of band reject filter, band reject. And again it is a narrow band reject. Means while you are dealing with the patient's EEG, જો કોઈ પણ રીતે 50 હર્ટ્ઝ નોઈઝ અથવા તો ફોરેન કન્ટ્રીઝમાં 60 હર્ટ્ઝ નોઈઝ જો તમારા મશીનમાં જશે તો દેટ વિલ કમ્પ્લીટલી ઓવરરાઇડ યોર આઉટપુટ. તો એ 50 હર્ટ્ઝ નોઈઝ અથવા તો પાવર લાઇન ઇન્ટરફિયરન્સને ફિલ્ટર કરવા માટે વી આર યુઝિંગ અ નેરો બેન્ડ રિજેક્ટ ફિલ્ટર વિચ ઇઝ કોલ્ડ નોચ ફિલ્ટર. એન્ડ આફ્ટર દેટ વી હેવ મેઇન એમ્પ્લીફાયર અથવા તો એને પ્રોગ્રામેબલ એમ્પ્લીફાયર કહેવાય. એટલે સો આ બેઝિક કમ્પોનન્ટ છે, ધીઝ કમ્પોનન્ટ રિમેન સેમ. હવે ECG અને EEG માં મેઇન ડિફરન્સ શું હોય કે ભાઈ આનું જે ઇનપુટનું જે એમ્પ્લિટ્યુડ છે એ બહુ ઓછું છે ઇન ટર્મ્સ ઓફ માઇક્રોવોલ્ટ, સો ઇટ મીન્સ યુ રિક્વાયર હાયર ગેઇન. પછી તમે જે ઇનપુટને ડીલ કરવાના છો દેટ ઇઝ ઇન ટર્મ્સ ઓફ હર્ટ્ઝ ઓનલી, 30 હર્ટ્ઝ અપ ટુ 30 હર્ટ્ઝ. ઇટ મીન્સ જે તમે આ જે ફિલ્ટર રાખવાના છો એની બેન્ડ પાસ જે ફ્રીક્વન્સીઝ છે એ તમારે અકોર્ડિંગલી એડજસ્ટ કરવી પડે. એટલે નથિંગ એલ્સ, યુ જસ્ટ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ ધી પ્રોપર્ટી ઓફ યોર ઇનપુટ સિગ્નલ એન્ડ અકોર્ડિંગલી યુ હેવ ટુ ડિઝાઇન યોર ઓન એમ્પ્લીફાયર એઝ વેલ એઝ ફિલ્ટર. બાકી બધું ઓલમોસ્ટ સેમ રહેશે. નાઉ ધીસ ઇઝ ડિજિટલ ઇજી સિસ્ટમ. ડિજિટલમાં પણ યુ કેન સી ઇટ ઇઝ અ મલ્ટી ચેનલ, સો દરેકના બેન્ડ પાસ ફિલ્ટર રાખેલા છે. Then we have a multiplexer, goes to the ADC and it goes to the computer. And this is the modern instrument. Jetla apan atyar available che, most of them are following this particular architecture. Now when we say digital, ave atyar tame jo digital means there is nowadays people like flexibility, people are interested in accuracy, so that is only possible by using the digital thing. People like redundancy, આ બધું ક્યાંથી અવેલેબલ થાય, જો તમારી પાસે સિસ્ટમ ડિજિટલ હોય.
So if you say digital EEG, it means not much analog left. Okay, analog kahiye to shu hoy ma. So input box, you are going to take the signals from the patient's head. So etlu to hoshe. Then simply you have one preamplifier. कारण के ए प्रीएम्प्लीफायर શું કરશે કે જે સિગ્નલ તમે બોડી પરથી કેપ્ચર કર્યા એ સિગ્નલ ની એટલી તો સ્ટ્રેન્થ હોય કે જેથી કરીને એ આગળના સ્ટેજ સુધી જઈ શકે તો સો યુ હેવ વન પ્રીએમ્પ્લીફાયર બટ આફ્ટર ધેટ ઇમિડિયેટલી યુ આર ગોઈંગ ટુ પુટ ધી એડીસી બસ ધેટ્સ ઇટ પૂરું ઓકે યુ હેવ ઇનપુટ બોક્સ એન્ડ પ્રીએમ્પ્લીફાયર એવરીથિંગ એલ્સ ઇઝ અ સોફ્ટવેર મોન્ટેજ ધ વે ઇન વિચ યુ આર ગોઈંગ ટુ ટેક ધ સિગ્નલ્સ ફ્રોમ ધ પેશન્ટ્સ હેડ તમારે બાયપોલર લેવું છે યુનિપોલર સો સિલેક્શન તમારે જે પણ કરવું છે દેટ વિલ બી ડન બાય સોફ્ટવેર ગેઇન ઓફ ધ એમ્પ્લીફાયર તમારે જે સેટ કરવી હોય યુ આર ગોઈંગ ટુ ડુ વિથ ધી સોફ્ટવેર ફિલ્ટર્સ છે ઓલ ધ ફિલ્ટર્સ ડિજિટલ ફિલ્ટર્સ દે ઓલ આર ડિજિટલ એટલે એની કેટલી તમારે બેન્ડવિડ્થ રાખવી છે તમારે એની કેટલી કટ ઓફ ફ્રીક્વન્સી રાખવી છે એ બધું જ એવરીથિંગ એલ્સ હેઝ ટુ બી ડન થ્રુ ધી સોફ્ટવેર સો ઇટ મીન્સ ઓનલી ફ્યુ એનાલોગ રેસ્ટ ઓફ ધ થિંગ વિલ બી ડિજિટલ નાઉ ધીસ ઇઝ ધ સિમ્પ્લિફાઈડ બ્લોક ડાયાગ્રામ ઓફ 8 ચેનલ ઇજી સિસ્ટમ વિચ કમ્બાઇન્સ બોથ આની અંદર બંને વસ્તુ છે એનાલોગ એઝ વેલ એઝ ડિજિટલ લેટ સી ધીસ પાથ ધ પાથ ફ્રોમ પેશન્ટ્સ હેડ ટુ ધીસ ગ્રાફિકલ ડિસ્પ્લે ધીસ પાથ ઇઝ analog and from the patient's head to the EEG digital analyzer this path is a digital path aya be path che ek a path che and ek path from patient's head to graphic display so clear these are the two paths so whatever signal comes from the patient's head it goes to the electric switch selector box so this is nothing but the selection ke tamare kaya electrodes ma thi signal leva che fp1 sathe A2 સાથે લેવું છે F1 C1 સાથે લેવું છે F4 સાથે C4 લેવું છે તમારે P4 છે શું છે ધ કાઇન્ડ ધ સાઇટ વિચ યુ વોન્ટ ટુ સિલેક્ટ એ તમારે અહીંયાથી કરવાની છે આફ્ટર દેટ 8 ચેનલ ડિફરન્શિયલ પ્રી એમ્પ્લીફાયર વિચ હેઝ અ ગેઇન ઓફ 1000 હિયર યુ કેન સી ઓલરેડી યુ આર ગિવિંગ અ હાયર ગેઇન બીકોઝ યુ આર ડીલિંગ વિથ અ વેરી સ્મોલ સિગ્નલ ઇન ટર્મ્સ ઓફ માઇક્રોવોલ્ટ દેટ્સ વાય યુ રિક્વાયર હાયર ગેઇન એટ ધી ઇનપુટ સ્ટેજ તો અહીંયા તમે 1000 ગેઇન આપેલી છે આફ્ટર દેટ વી હેવ અ એડજસ્ટેબલ ગેઇન એમ્પ્લીફાયર જેની રેન્જ છે 0 થી લઈને 500 સુધી એટલે 500 સુધીની ગેઇન હિયર યુ કેન ચેન્જ દેટ આઉટપુટ ગોઝ ટુ ધી પાવર એમ્પ્લીફાયર એન્ડ અલ્ટિમેટલી ઇટ ગોઝ ટુ ધ ડિસ્પ્લે ડિવાઇસ બરાબર ધીસ ઇઝ વન પાથ filters are there inside this amplifier itself sometime ahiya filter muki dida hoy cha loko clear so filters are there within the amplifier then it goes to the power amplifier and then it goes to the chart or recorder so this is the analog path now whatever analog signal comes instead of going to this it can go to this side અહીંયા શું રાખેલું છે ધ સેમ સિગ્નલ ઇઝ ફર્સ્ટ કન્વર્ટેડ ઇન ટુ ધ ડિજિટલ ફોર્મ થ્રુ ધીસ એડીસી પહેલા એનાલોગ થી ડિજિટલ કન્વર્ટર કરી લઈએ દેન આફ્ટર ઇટ ગોઝ ટુ ધ ઇજી ડિજિટલ એનાલાઇઝર ઓર અ મેગ્નેટિક ટેપ રેકોર્ડર ક્લિયર સો ધીસ ઇઝ ધ સેકન્ડ પાથ ફર્સ્ટ પાથ ઇઝ ધીસ વેર યુ આર ગેટિંગ ધ ઇજી ડાયરેક્ટલી ઓવર ધી ચાર્ટ એન્ડ સેકન્ડ પાથ ઇઝ ધીસ વેર યુ આર ગેટિંગ ધ સિગ્નલ્સ ફ્રોમ ધ પેશન્ટ સેટ ટુ ધ ઇજી ડિજિટલ એનાલાઇઝર ક્લિયર સો ધીસ ઇઝ ધ મોસ્ટ typical block diagram of the EEG system. Okay, so this is the block diagram. Now the types of electrode. Ketla electrodes na type cha. So basically there are two types which are generally suited for EEG. One is called needle and second is called surface electrode. Needles electrode is good. It gives a better sensitivity, but they are invasive. Surface electrode gives lesser sensitivity, but they are comfortable to the patient. So, એમાં પણ બે ટાઈપ છે, flat type અને cup type. Now, artifacts that mimics the sizes. Artifact means કોઈ પણ ઇમેજ આપણે લઈએ તો ઇમેજની અંદર આવતા કોઈ પણ પ્રોબ્લેમ. હવે આની અંદર જે આપણે EEG લેવાના છીએ તો EEG માં અમુક artifacts આવવાની છે અથવા defects આવવાની છે. અને એ defects, that defects generally looks like sizers means even artifacts that mimics the sizer to evi koi defect ke jena lage jena lide doctor ne evu lagshe ke patient ne actual ma unwanted athva to misfiring neuron nu thai ryu che but it is not actually that
તો એના કોઝિસ કયા કયા છે? લેટ્સ ટેક અ લુક એટ ધીસ. There are some physiological causes as well as there are some non-physiological causes. Physiological causes માં છે ઓક્યુલર મુવમેન્ટ, કે જ્યારે રેકોર્ડિંગ ચાલુ હોય અને એ દરમિયાન જો આંખની કોઈ મુવમેન્ટ થાય તો એના લીધે પણ ઈજી ની અંદર એવી પેટર્ન જનરેટ થશે કે જે સાઇઝર્સ પેશન્ટને હોય અને ત્યારે જનરેટ થાય એવું દેખાશે, બટ ઇટ ઇઝ નોટ. સો ધીઝ આર સમ ઓફ ધ ડિફેક્ટ્સ ઓર ધીઝ આર સમ ઓફ ધ થિંગ્સ વિચ ઓપરેટર હેઝ ટુ લુક વાઇલ રેકોર્ડિંગ ધી ઈજી ઓફ પેશન્ટ. આ જોવું પડે, જો આ નહીં જોવે તો એવું થશે કે મિસ ડાયગ્નોસિસ આવશે અથવા તો ફોલ્સ ડાયગ્નોસિસ આવશે. સેકન્ડ છે મસ્ક્યુલર એક્ટિવિટી, સ્વેટ, પરસેવાના લીધે પણ કોઈ એરર આવશે. ટંગ અને માઉથની અંદર જે પોટેન્શિયલ આવે છે દેટ ઇઝ કોલ્ડ ગ્લોસોકાઇનેટિક પોટેન્શિયલ, દેટ ઇઝ ઓલ્સો ધ રીઝન. એના લીધે પણ એવું થશે કે ઈજી ની અંદર જે ડિસ્ટર્બન્સ આવશે એ સાઇઝર્સના લીધે આવતા ડિસ્ટર્બન્સ જેવું લાગશે. કોઈ વાસ્ક્યુલર મુવમેન્ટ હોય લાઈક ઈસીજી એન્ડ પલ્સ, એના લીધે પણ એવું થઈ શકે. ટ્રેમર્સ એટલે ધ્રુજારી જેને કહીએ, અને રેસ્પાયરેશન જે જેના લીધે તેને બોડીની મુવમેન્ટ થવાની છે, રેસ્પાયરેશન કરે જેના લીધે એબડોમેન બહાર આવશે, અંદર જશે, ચેસ્ટ એક્સપાન્ડ થશે, કોલેપ્સ થશે, તો એ બધી મુવમેન્ટના લીધે પણ એરર આવશે. સ્કલ ડિફેક્ટ, સ્કલની અંદર કોઈ ડિફેક્ટ હોય તો પણ આવું થઈ શકે. કોઈ નોન ફિઝિયોલોજી, નોન ફિઝિયોલોજીકલ એટલે મશીનને લગતી, કોઈ ઇલેક્ટ્રોડ્સને લગતી કોઈ ડિફેક્ટ હોય ડિસ્ક અથવા વાયરમાં, કોઈ ઇન્ટરફેરન્સ આવતા હોય એક્સટર્નલ સોર્સીસમાંથી જેમાં 50 હર્ટ્ઝ નોઇસ આવે અથવા કોઈ આઈસીયુ ઇક્વિપમેન્ટના લીધે આવતું હોય, મશીનની અંદર ખુદ પ્રોબ્લેમ હોય લાઈક એમ્પ્લીફાયર બીજા કોઈ સેટિંગ્સમાં ઇસ્યુ હોય, અને પેશન્ટ કેર પ્રોસીજર જો ચાલુ હોય પરક્યુશન અથવા સક્શનિંગ જેવી, then also it generates the error. So all these things they have to look for while they are recording the EEG of a patient. This is the block diagram of a brain computer interface. આપણને ખ્યાલ છે સ્ટીફન હોકિંગ્સ જે બોલી નતા શકતા પણ છતાં માઇક્રોસોફ્ટ હેઝ પ્રોવાઇડેડ them this kind of facility, brain computer. કે બીકોઝ ઓફ દેટ દે આર ઇન્ટરેક્ટિંગ વિથ ધી એક્સટર્નલ વર્લ્ડ. તો એની એમાં શું હોય છે? સો હિયર એઝ ધ નેમ ઇન્ડિકેટ્સ, બ્રેઇન ઇઝ ઇન્ટરફેસ્ડ વિથ ધી કમ્પ્યુટર ફોર પરફોર્મિંગ સર્ટેન ડેફિનેટ ફંક્શન. ફોર એક્ઝામ્પલ, આપણે એવું વિચારીએ કે ભાઈ હું એક મુવમેન્ટ કરવા માંગુ છું, સપોઝ આઈ વોન્ટ ટુ મૂવ. આની અંદર ફોર એક્ઝામ્પલ આપણે રોબોટનું એક્ઝામ્પલ લીધું છે. સો હું એવું વિચારું કે રોબોટ શુડ મૂવ ફોરવર્ડ. This is what my thinking. કે રોબોટ આગળ વધવો જોઈએ, ફોરવર્ડ મૂવ થવો જોઈએ. પણ એકચ્યુઅલમાં ફોરવર્ડ મૂવ થાય છે કે નહીં એ કઈ રીતે જોવાનું છે? તો એની માટે વી આર યુઝિંગ ધીસ બ્રેઇન કમ્પ્યુટર ઇન્ટરફેસ. સો વોટ એવર કમાન્ડ ઇઝ જનરેટેડ ફ્રોમ ધ બ્રેઇન, અકોર્ડિંગ ટુ દેટ કમાન્ડ યોર ફાઇનલ એલિમેન્ટ શુડ પરફોર્મ દેટ પર્ટિક્યુલર એક્શન. સો વોટ એવર સિગ્નલ કમ્સ ફ્રોમ ધ બ્રેઇન, ફર્સ્ટ ઇટ ઇઝ એક્વાયર્ડ બાય મીન્સ ઓફ સે ઇજી. Then there are some signal processing steps, and in there have a pre-processing, have a feature extraction, have a detection or the classification, have a, and accordingly ultimate before going to this final element through the application interface, and accordingly this particular object does that task. So suppose the task generated from the brain is move forward, so accordingly a robot che agar ni side ma vadche. This is called brain computer interface. This is one of the research area in this particular field. This is the telemetry system. હવે અત્યારે આપણને ખબર છે, during this COVID-19 અથવા તો pandemic situation, most of the OPDs are closed. અત્યારે કોઈ પણ વ્યક્તિ માંદું પડે તો ડોક્ટર પાસે નથી જતું, કારણ કે ડોક્ટર ઓલરેડી OPD બધા બંધ કરી દીધા છે. અમુક જ ડોક્ટર હશે કે જેણે OPD ચાલુ રાખ્યા હોય. હવે ઇન ધીસ સિચ્યુએશન હાઉ ડોક્ટર શુડ ઇન્ટરેક્ટ વિથ ધી પેશન્ટ? તો તમે કદાચ ન્યૂઝમાં પણ જોયું હોય કે ડોક્ટર્સ આર યુટિલાઇઝિંગ ટેલિમેડિસિન અથવા તો ટેલિમેટ્રી સિસ્ટમ. ટેલિમેટ્રી અથવા ટેલિમેડિસિનમાં કેવું છે કે ડોક્ટર ઇઝ એટ વન એન્ડ, સે મે બી ઇન અમદાવાદ, એન્ડ પેશન્ટ ઇઝ એટ ધી સમ એટ સમ રિમોટ લોકેશન, કોઈ પણ ગામડામાં હોય અથવા કોઈ પણ PHC જે પ્રાઇમરી હેલ્થ સેન્ટર હોય ત્યાં હોય અથવા તો પોતાના ઘરેથી પણ. સો with this telemedicine, doctor and patient can interact with
ઈચ અધર. આપણે પણ અત્યારે કરીએ છીએ, યુ આર એટ અધર એન્ડ, તમે તમારા ઘરે બેઠા છો અને હું અત્યારે મારા ઘરે છું. ઇવન ધો ધીસ ટીચિંગ લર્નિંગ પ્રોસેસ આપણે જે રાખીએ છીએ ચાલુ, ધીસ ઇઝ ઓલસો કાઇન્ડ ઓફ ટેલિમેટ્રી, કે જેમાં એક સાઇડથી ઇનપુટ આવે છે અને હું રિમોટ લોકેશન ઉપર છું અને તમે પણ કોઈ બીજા રિમોટ લોકેશન ઉપર છો. ઇવન ધો વી આર ઇન્ટરેક્ટિંગ વિથ ઈચ અધર થ્રુ સમ વાયરલેસ ચેનલ. તો અહીંયા પણ એવું જ છે. આ જે છે, ધીસ ઇઝ કોલ્ડ પેશન્ટ સાઇડ અને ધીસ ઇઝ કોલ્ડ ધી ડોક્ટર સાઇડ અથવા તો મશીન સાઇડ. પેશન્ટ સાઇડમાં કેવું છે, પેશન્ટ સાઇડમાંથી ધ સિગ્નલ ગોઝ ટુ ધ ઇજી એમ્પ્લીફાયર, ધેન ઇટ ગોઝ ટુ ધ મોડ્યુલેટર એન્ડ ટ્રાન્સમીટર, ધેન ઇટ ગોઝ ટુ ધ ટ્રાન્સમિટિંગ એન્ટિના. હવે અહીંયાથી સિગ્નલ યુ આર ટ્રાન્સમિટિંગ થ્રુ સમ ચેનલ, ઇટ મે બી વાયર્ડ ઓર વાયરલેસ, ધેન ઇટ ઇઝ રિસીવડ એટ ધી અધર એન્ડ. હવે આ બંને વચ્ચેનું ડિસ્ટન્સ કોઈ વાર 5 મીટર હોય, 50 મીટર હોય, 500 કિલોમીટર હોય કે 5000 કિલોમીટર પણ હોઈ શકે. એટલે સો ઇટ ગોઝ ઓન ટુ ધ અધર સાઇડ વેર વી હેવ અ રિસીવર એન્ડ ડીમોડ્યુલેટર, એન્ડ આફ્ટર દેટ ઇટ ગોઝ ટુ ધ મશીન. સો ધીસ ઇઝ કોલ્ડ પેશન્ટ સાઇડ, ધીસ ઇઝ કોલ્ડ ધી મશીન સાઇડ. બોથ આર આઇસોલેટેડ બટ દે આર કનેક્ટેડ થ્રુ સમ વાયરલેસ મીડિયા, એન્ડ દે આર અગેન જિયોગ્રાફિકલી સેપરેટેડ ફ્રોમ ઈચ અધર, બંને દૂર દૂર છે. ધીસ ઇઝ અ વન ચેનલ. While you are recording the EEG, at that time, doctors are generating two kinds of responses. Jene kevay auditory evoked response AER ane visually evoked response jene kevay DER. Have thai shu auditory evoked response etle ke patient ne tame EEG lagavela chhe ane ena kan ni pase speaker lai jao ane speaker ni andar koi sound generate karo. જેવો તમે સાઉન્ડ જનરેટ કરશો એટલે એના બ્રેનની અંદરથી કોઈ રિસ્પોન્સ આવશે. સો ધેટ ઇઝ કોલ્ડ ઓડિટરી ઇવોક્ડ રિસ્પોન્સ. ઇવોક્ડ એટલે જગાડવું. તમે એને ઓડિયો ઇનપુટ આપી અને એના નર્વસ અથવા તો એના બ્રેનને જગાડી અને કંઈક રિસ્પોન્સ એચીવ કરો છો, દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ ઓડિટરી ઇવોક્ડ રિસ્પોન્સ. વિઝ્યુઅલ ઇવોક્ડ રિસ્પોન્સમાં તમે એને કોઈ લાઇટ અથવા ફ્રેશ ફ્લેશ આપો છો. જસ્ટ અ મિનિટ. વિઝ્યુઅલ ઇવોક્ડ રિસ્પોન્સમાં તમે કોઈ એને ફ્લેશ આપો છો. અ ફ્લેશ યુ આર ગિવિંગ ઓન ધ આઈ, એટલે આંખ ઉપર એને ફ્લેશ મારવાની. અને આંખ ઉપર જેવી તમે ફ્લેશ મારશો તો ફ્લેશ મારવાના લીધે પણ એનું બ્રેનની અંદર કોઈ એક્ટિવિટી જનરેટ થશે. સો દેટ ઇઝ કોલ્ડ વિઝ્યુઅલી ઇવોક્ડ રિસ્પોન્સ. સો વિઝ્યુઅલી મીન્સ યુ આર ગિવિંગ અ વિઝ્યુઅલ ઇનપુટ એન્ડ થ્રુ ધ રિસ્પોન્સ વિચ યુ આર જનરેટિંગ ફ્રોમ ધ આઈ મુવમેન્ટ, અને એના લીધે બ્રેનનું કંઈક મુવમેન્ટ આવશે એટલે બ્રેનને તમે જગાડો છો. સો ઇટ ઇઝ કોલ્ડ વિઝ્યુઅલી ઇવોક્ડ રિસ્પોન્સ. તો એની માટે યુ હેવ ટુ ગીવ ઇનપુટ્સ ફ્રોમ ધ મશીન સાઇડ ટુ ધ પેશન્ટ સાઇડ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મશીનમાંથી ઇવોક્ડ રિસ્પોન્સ એવરેજિંગ કમ્પ્યુટર છે, જેમાંથી એક સ્ટિમ્યુલસ જનરેટર છે, એ પાછું એને ટ્રાન્સમિટ કરે, રિસીવર એન્ડ ઉપર રિસીવ થાય અને એના ઉપરથી લાઇટ ફ્લેશર અથવા તો સ્પીકર એક્ટિવેટ થાય છે. સપોઝ તમારી AER જોઈએ છે, ઓડિટરી ઇવોક્ડ રિસ્પોન્સ, તો અહીંયાથી ઓડિયો સ્ટિમ્યુલસ જનરેટ થશે, એ ટ્રાન્સમિટ થશે, રિસીવ થશે અને અહીંયાથી કોઈ સ્પીકરમાંથી કોઈ ઓડિયો ઇનપુટ આવશે, એટલે જે રિસ્પોન્સ આવે એ ફરી પાછો તમારે રેકોર્ડ કરવાનો. ઇફ યુ આર ઇન્ટરેસ્ટેડ ઇન VER, જેને વિઝ્યુઅલી ઇવોક્ડ રિસ્પોન્સ કહેવાય, તો અહીંયાથી લાઇટ ફ્લેશ કરવાનું સ્ટિમ્યુલસ જનરેટ થશે, ટ્રાન્સમિટ થશે, રિસીવ થશે અને અહીંયાથી કોઈ લાઇટ ફ્લેશ થશે, ત્યારે અગેન જે પેશન્ટ્સની આ બ્રેઇનની અંદર સિગ્નલ જનરેટ થશે એ જનરેટ થયેલા સિગ્નલને પાછા EEG એમ્પ્લીફાયર થી રેકોર્ડ કરવાના, મોડ્યુલેટર ડીમોડ્યુલેટર કરીને પાછા મશીન એને સ્ટોર કરશે. ક્લિયર? સો ધીસ ઇઝ અ બાય ડિરેક્શનલ. આ યુનિડિરેક્શનલ માં ખાલી નોર્મલ EEG છે અને આ જે ફીડબેક લૂપ આપેલું છે એ શું કામ છે કે યુ આર ઇન્ટરેસ્ટેડ ઇન ઇવોક્ડ રિસ્પોન્સિસ વિચ આર કોલ્ડ AER એન્ડ VER. ધ લાસ્ટ પોર્શન ઓફ ધીસ પર્ટિક્યુલર EEG આપણે જોઈ લઈએ. એની માટે આફ્ટર EEG સિવાય પણ બીજા ઘણી બધી ટેકનિક છે જેના લીધે અથવા જેના દ્વારા તમે બ્રેઇનની ફંક્શનાલિટી જોઈ શકો. સો ઇન દેટ ધ ફર્સ્ટ ટેકનિક ઇઝ કોલ્ડ સેરિબ્રલ એન્જિયોગ્રાફી. નાવ એન્જિયોગ્રાફી ટર્મ છે, ધીસ ટર્મ ઇઝ જનરલી યુઝડ ફોર ધી એક્સરે ટેકનિક. સો ઇટ મીન્સ ઇન ધી સેરિબ્રલ એન્જિયોગ્રાફી વી આર ગોઈંગ ટુ get the image of the brain by means of the x-ray. હવે x-ray છે ને, x-ray is a highly powered rays, high power rays આપણે એવું કહી શકાય, અને એની પાસે એટલો પાવર છે કે ઇટ કેન ગો થ્રુ ધી સોફ્ટ ટીશ્યુ. બ્રેઇન ઇઝ અ સોફ્ટ ટીશ્યુ.
અને એક્સરે હેઝ અ યુનિક ધેટ પર્ટિક્યુલર કેરેક્ટરિસ્ટિક વિચ હેલ્પ્સ ટુ ડિસ્ટિંગ્યુશ બિટવીન ધી ડેન્સ ટિશ્યુ એઝ કમ્પેર્ડ ટુ ધી સોફ્ટ ટિશ્યુઝ. એટલે હાઈલી ડેન્સ હોય અને સોફ્ટ ટિશ્યુ હોય એ બંનેને તમે ડિફરન્શિયેટ કરી શકો. તમને એ ખ્યાલ છે કે એક્સરે જનરલી આપણે કોઈ હાડકું ફ્રેક્ચર થયું હોય તો આપણે એક્સરે નો યુઝ કરીએ. તો શું થાય કે એક્સરે જે પાર્ટમાં પેલા થયા હોય એ તમને વ્હાઈટ દેખાય, બાકીનો પાર્ટ છે તમને બ્લેક દેખાય, આપણને ખ્યાલ છે. તો જો હાડકાનું એક્ઝામ્પલ લઈએ તો હાડકા જે બોન છે ઇટ ઇઝ અ હાઈલી ડેન્સ ટિશ્યુ, એની અંદર એક્સરે એબ્ઝોર્બ થવાના છે કારણ કે એની ડેન્સિટી વધારે છે. પણ આજુ હાથની અથવા હાડકાની આજુબાજુનું જે મસલ્સ છે કે ચામડીનો જે ભાગ છે એ તમામ ભાગની અંદર એક્સરે એબ્ઝોર્બ થવાના નથી, એટલે એટલો પાર્ટ તમને અંદર એક્સરેની અંદર નથી દેખાતો કારણ કે એ સોફ્ટ ટિશ્યુ છે. હવે એવી જ રીતે બ્રેઇન પણ સોફ્ટ ટિશ્યુ છે, પણ સોફ્ટ ટિશ્યુને હાર્ડ બનાવવું હોય તો શું કરીએ છીએ કે દે આર ઇન્જેક્ટિંગ સર્ટેન કોન્ટ્રાસ્ટ મીડિયમ. એ કોન્ટ્રાસ્ટ મીડિયમ શું કરે, એ પર્ટિક્યુલર પાર્ટને એક્સરે એબ્ઝોર્બેબલ યુનિટમાં કન્વર્ટ કરે. એટલે એક્ચ્યુઅલમાં એ એક્સરે એબ્ઝોર્બ નથી કરતું, પણ તમે એની અંદર કોઈ મીડિયમ ઇન્જેક્ટ કરો, એ ઇન્જેક્ટ કરવાના કારણે એ મીડિયમ જે હશે ને એ એક્સરે એબ્ઝોર્બ કરશે અને એના લીધે થઈ અને તમે એ પર્ટિક્યુલર પાર્ટને એક્સરે થી જોઈ શકો. ધીસ કોન્ટ્રાસ્ટ જે મીડિયમ હોય એની પ્રોપર્ટી છે ઇટ ઇઝ રેડિયો ઓપેક. રેડિયો ઓપેક મીન્સ ઇટ ડઝ નોટ અલાઉ ધી રેડિયેશન ટુ પાસ થ્રુ ઇટ. જેમ બોન્સ છે, બોન્સ રેડિયેશન ને પાસ નથી થવા દેતા, એને એબ્ઝોર્બ કરી લે છે. એવી જ રીતે તમે જે ડાય ઇન્જેક્ટ કરશો એ ડાય પણ એ પર્ટિક્યુલર એક્સરે ને પાસ નહીં થવા દે, પણ એને એબ્ઝોર્બ કરી લેશે અને એને એબ્ઝોર્બ કરવાના લીધે તમે એ પર્ટિક્યુલર પાર્ટને જોઈ શકશો. સો દેટ ઇઝ કોલ્ડ સેરિબ્રલ એન્જિયોગ્રાફી ટેકનિક ઇન વિચ કોન્ટ્રાસ્ટ એજન્ટ ઇઝ ઇન્જેક્ટેડ ઇન ધ બ્રેઇન વિચ હેઝ અ પ્રોપર્ટી ઓફ રેડિયો ઓપેસિટી એન્ડ બાય exposing that particular part through the x-rays you can visualize that particular region. Any other second technique che nuclear medicine. Nuclear medicine ma kevu che ke you are going to inject the radioactive isotopes. Tame daro ke particular part che ma radioactive isotopes inject karvana ane inject karya pachi je eni radioactivity emit thavani che darek particular element hoy જે રેડિયો એક્ટિવ એલિમેન્ટ એ રેડિયો એક્ટિવ એમિશન આપે. ફોર એક્ઝામ્પલ ગામા એમિશન આવે તો ગામા એમિશન જે આવશે એ એમિશન એ પર્ટિક્યુલર પાર્ટમાંથી આવશે એન્ડ દેટ પર્ટિક્યુલર એમિશન યુ આર ગોઈંગ ટુ ડિટેક્ટ વિથ સર્ટેન ડિટેક્ટર. તો સો ઇન દેટ કેસ યુ આર યુઝિંગ સિન્ટિલેશન કાઉન્ટર. આ એક જાતનું ડિટેક્ટર છે. એટલે સો ધીસ ઇઝ અનધર ટેકનિક. આ ટેકનિકમાં યુ આર ઇન્જેક્ટિંગ ધી કોન્ટ્રાસ્ટ મીડિયમ એન્ડ ધેન યુ આર વન સાઈડ યુ આર પુટિંગ ધી એક્સરે ટ્યુબ, સેકન્ડ સાઈડ યુ આર ગોઈંગ ટુ પુટ ધી એક્સરે ડિટેક્ટર. અહીંયાથી સ્કેન કરવાનું અને આના ઉપર એનું પિક્ચર આવશે. વાઇલ ઇન કેસ ઓફ ન્યુક્લિયર મેડિસિન યુ આર ગોઈંગ ટુ ઇન્જેક્ટ દેટ પર્ટિક્યુલર રેડિયો એક્ટિવ આઇસોટોપ ઇન ધ પેશન્ટ્સ બોડી અને ઓન સેકન્ડ સાઈડ યુ જસ્ટ હેવ વન કાઉન્ટર કે જે એમાંથી આઉટપુટ આવશે, જે પણ આઉટપુટ આવશે, આઉટપુટ ઇન ફોર્મ ઓફ ધી ગામા રેડિયેશન, એ રેડિયેશનને તમારે કોઈ સિન્ટિલેશન કાઉન્ટરથી ડિટેક્ટ કરવાનું છે. અનધર ટેકનોલોજી વિચ ઇઝ કોલ્ડ બ્રેઇન સ્કેન. તો બ્રેઇન સ્કેન માટે વોટ વી આર યુઝિંગ, ફર્સ્ટ ઓલ્ટરનેટિવ ઇઝ યુઝ અ રેડિયોગ્રાફ યુઝિંગ હાઈલી કોલિમેટેડ એક્સરે બીમ્સ. રેડિયોગ્રાફ મીન્સ ઇમેજિંગ થ્રુ રેડિયો એક્ટિવિટી ઓર રેડિયેશન. રેડિયેશનના લીધે જે ઇમેજિંગ આપણને મળે છે દેટ ઇઝ કોલ્ડ રેડિયોગ્રાફ. હવે આની અંદર હાઈલી કોલિમેટેડ એક્સરેઝ આર જનરલી ડાયવર્જન્ટ, એટલે એક્સરે કોઈ એક્સરે ટ્યુબમાંથી જનરેટ થાય એટલે યુ કેન નોટ ડાયરેક્ટ ધી એક્સરે. એક્સરે તો કોઈ પણ સાઈડમાં જશે, પણ તમારે એને ડાયરેક્શન આપવાની. ડાયરેક્શન મીન્સ યુ હેવ ટુ મેક ધી એક્સરેઝ ડાયવર્જન્ટ. તો ડાયવર્જન્ટ કરવા માટે જે અરેન્જમેન્ટ વાપરીએ દેટ ઇઝ કોલ્ડ કોલિમેટર. તો જ્યારે તમારે બ્રેઇન સ્કેન લેવું હોય એટ દેટ ટાઈમ યુ હેવ ટુ યુઝ ધી હાઈલી કોલિમેટેડ એક્સરે બીમ્સ. સેકન્ડ અલ્ટરનેટિવ છે દેટ ઇઝ કોલ્ડ સીટી, જેને આપણે બહુ કોમનલી કહીએ છીએ સ્કેન, સીટી સ્કેન. That is called computed tomography. So in this case, we are using a thin layer of object which is tomographically scanned with a pencil beam. એટલે આખું ઓબ્જેક્ટ હોય, then you are slicing that particular object. એને સ્લાઇસ કરવાનું અને એને વન બાય વન એને સ્કેન કરતા જવાનું.
ઘણા બધા પ્રોજેક્શન યુ હેવ ટુ ટેક ધી મલ્ટીપલ પ્રોજેક્શન એન્ડ અલ્ટિમેટલી વિથ ધ હેલ્પ ઓફ સમ ઇમેજ પ્રોસેસિંગ ટેકનિક યુ આર ગોઈંગ ટુ રીબિલ્ડ ધી એન્ટાયર ઓબ્જેક્ટ આખા ઓબ્જેક્ટ જે હોય એને પેલા સ્લાઇઝમાં ડિવાઈડ કરી દેવાનો એને 360 રોટેશન કરીને એના બધા ઇમેજિંગ લેવાના અને બધી ઇમેજ લીધા પછી એને આ તમારી ઇમેજ પ્રોસેસિંગ ટેકનિકથી એને જોડવાની અને જોડો એટલે આખું આખું જે ઓર્ગન છે તૈયાર થાય આખું આખું ઓબ્જેક્ટ તૈયાર થઈ જાય દેટ ઇઝ કોલ્ડ કમ્પ્યુટેડ ટોમોગ્રાફી ટેકનિક અને અનધર ઓલ્ટરનેટિવ ઇઝ હોલ બોડી સ્કેનર ઇન વિચ યુ આર ગોઈંગ ટુ યુઝ ધી ટોમોગ્રાફી એક્સરેસ ધ લાસ્ટ પોર્શન ઓર ધી લાસ્ટ પાર્ટ ઓફ બ્રેઇન સ્કેનિંગ ઇઝ ડન વિથ ધી અલ્ટ્રાસોનિક ઇક્વિપમેન્ટ એક્સરેઝ આર હાર્મફુલ ટુ ધ પેશન્ટ બોડી જે પણ વસ્તુ એબ્ઝોર્બ થાય એ વસ્તુ હાર્મફુલ છે એક્સરેઝ આર જનરલી હાઈ એનર્જી રેઝ અને તે કેન પ્રોડ્યુસ ધી આયોનાઇઝેશન તો એ વસ્તુ જ્યારે એબ્ઝોર્બ થાય દેન ઇટ ઇઝ હાર્મફુલ ટુ ધ પેશન્ટ બોડી બટ અલ્ટ્રાસાઉન્ડ આર જનરલી નોન ઇન્વેસિવ સો ઇન ધીસ કેસ વી આર ગોઈંગ ટુ યુઝ ધી ડાયગ્નોસ્ટિક અલ્ટ્રાસોનોગ્રાફી સો ધીસ ટેકનિક ઇઝ કોલ્ડ ઇકો એન્સેફેલોગ્રાફી અલ્ટ્રાસાઉન્ડની મદદથી જ્યારે આપણે હાર્ટનું ડાયગ્નોસિસ કરીએ ઇટ ઇઝ કોલ્ડ ઇકો કાર્ડિયોગ્રાફી અલ્ટ્રાસોનિક ઇક્વિપમેન્ટથી જ્યારે આપણે બ્રેઇનનું ડાયગ્નોસિસ કરીએ ઇટ ઇઝ કોલ્ડ ઇકો એન્સેફેલોગ્રાફી જેમ સામે ECGમાં ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફી છે અહીંયા ઇલેક્ટ્રો એન્સેફેલોગ્રાફી છે જેમ અલ્ટ્રાસોનિકમાં ECG ટેકનિક અથવા હાર્ટની ટેકનિકમાં ઇકો કાર્ડિયોગ્રાફી છે એવી જ રીતે અલ્ટ્રાસોનિક ટેકનિક બ્રેઇનમાં જ્યારે અપ્લાય કરીએ ત્યારે ઇકો એન્સેફેલોગ્રાફી છે This particular technique utilizes the ultrasound, which is in terms of megahertz. This particular equipment is suited for diagnosing the brain tumors. In this case, it emits a short bursts of sound at a pulse frequency of 2.5 megahertz. So it generates a pulses. In one of the lecture, we have seen the pulse echo technique while we were studying the IM2. તો એમાં શું હોય શોર્ટ બસ્ટ ઓફ અલ્ટ્રાસાઉન્ડ આર જનરેટેડ જ્યારે સાઉન્ડ પલ્સેસ કોઈ પર્ટિક્યુલર ઓબ્જેક્ટ સાથે સ્ટ્રાઇક થાય ત્યાંથી એ રિફ્લેક્ટ થશે સો આની અંદર પણ એ જ રિફ્લેક્શન વાળી પ્રોપર્ટી યુટિલાઇઝ કરવાની છે રિફ્લેક્ટ થયેલા અલ્ટ્રાસાઉન્ડને કલેક્ટ કરી યુ આર ગોઈંગ ટુ ગેટ ધી સેન્સ અબાઉટ દેટ પર્ટિક્યુલર ઓબ્જેક્ટ ક્લિયર સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધી ઇજી એન્ડ ધ ટેકનિક્સ ફોર અન્ડરસ્ટેન્ડિંગ ધી ફિઝિયોલોજી ઓફ બ્રેઇન કોઈને જો કોઈ પ્રશ્ન હોય તો આપણે સેશન ઓલમોસ્ટ 12 વાગી ગયા છે પૂરું થવાના આરે છે એટલે જો કોઈને પ્રશ્ન હોય તો અત્યારે પૂછી શકે છે અથવા એવું હોય તો યુ કેન મેઇલ મી અથવા આપણા જે જીનોમિયોની વેબસાઇટ છે એના ઉપર તમે તમારો ક્વેશ્ચન મૂકી શકો છો આઈ હોપ કે ધીસ પર્ટિક્યુલર લેક્ચર ગીવ્સ યુ લિટલ બિટ મોર ઇનસાઇટ of EEG and the different modalities which are used for diagnosing the brain related functions. So right now I'm ending this session. Again, we will meet on next Thursday. આપણે આવતા ગુરુવારે આજ ટાઈમે મળશું અને મોસ્ટ પ્રોબેબલી આપણે જે લાસ્ટ ટોપિક જે છે જેની ઓલરેડી આપણે એક્ઝામ તો લઈ લીધી છે પણ એનું આપણે થોડું ઓવરવ્યૂ જોઈ લેશું દેટ ઇઝ અબાઉટ ધી ઇલેક્ટ્રિકલ સેફટી ક્લિયર સો ટિલ ધેન સ્ટે સેફ કીપ લર્નિંગ અને કોઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો